સજ્જનો, પરમાત્માએ આવું સુંદર જીવન આપ્યું છે અને એ જીવનને મેળવીને વ્યક્તિ પોતાના જીવનને માયાની અંદર લગાવી દે છે તો એમાં ને એમાં એનું જીવન સમાપ્ત થઈ જાય છે. એટલા માટે સંતોએ કીધું છે, બચપન બીતા ખેલ મેં જુવાની મેં તો ભૂલા, માયા કા ગુમાન બના રામ કો ક્यों भूला, आएगा बुढ़ापा नहीं सुमिरन होगा, कैसे सफल तेरा जीवन होगा. શું કહે છે કે बचपन बीता खेल में जुवानी में तो फूला, माया का गुलाम बना राम को क्यों भूला. કે આપણું બાળપણ જે છે એ તો રમત ગમતમાં, હરવા ફરવામાં, મોજ શોખ કરવામાં આપણું પૂરું થઈ ગયું. યુવાની પણ આપણી એમને એમ જતી રહી અને ત્યારબાદ ગઢપણ આવ્યું. ગઢપણની અંદર અનેક પ્રકારના રોગોએ આપણા શરીરને ભેરવી લીધું છે, જેને લીધે ઈચ્છા તો ઘણી બધી થાય છે કે કંઈક જીવનમાં કરી લઈએ, પણ શરીરની અંદર દર્દ એટલા છે, રોગ એટલા બધા છે કે ઘણું બધું કરવા ચાહીએ છે પણ છતાંય કંઈ કરી શકતા નથી. મન ચાહે છે કે કંઈક આપણે પૂજા પાઠ કરી લઈએ, મન ચાહે છે કે આપણે કંઈક જાત્રા કરી લઈએ, મન ચાહે છે કે ઘણું બધું આપણે સત્સંગને સાંભળી લઈએ, પણ શરીર સાથ આપતું નથી અને છેલ્લી ઘડીએ પસ્તાવો કરવાથી કોઈ ફાયદો થતો નથી. કેમ કે જ્યારે આપણી પાસે સમય હતો, તક હતી, મોકો હતો, એ સમયે આપણે આપણા સમયને માયાની પાછળ પાગલ કરી દીધો. વિચાર કરતા હતા કે અત્યારે ખાઈ પીને મોજ કરી લઈએ, કેમ કે સંતો ચેતવણી જીવને આપે છે અને ત્યારે આપણે કહીએ છીએ કે ખાઓ પીઓ મોજ ઉડાઓ इसीलिए जग मेला है, कब जाने क्या होगा चलता यही जमेला है. શું કહીએ છે કે ખાઈ પીને મોજ કરી લો, એટલા માટે તો ભગવાને આપણને જીવન આપ્યું છે. શું ખબર ક્યારે શું થાય. અત્યારે કમાવાનો સમય છે, મોજ શોખ કરવાનો સમય છે, હરવા ફરવાનો સમય છે, તો એ સમયે આપણે આપણા સમયને એમાં ને એમાં વેડફી નાખ્યો અને જ્યારે સમય મેળો ત્યારે શરીરે સાથ આપ્યો નહીં. એટલા માટે કબીરદાસજી પણ કહે છે કે આ માયા એક સાપની જેવી છે, શ્રાપિન જેવી છે કે જે જીવને ખાઈ જાય છે. જેમ એક ઉદય હોય છે, એ વ્યક્તિને અંદરથી કરકોલીને ખાઈ જાય છે. એમ ઉપરથી તો સારા દેખાય છે પણ અંદર વ્યક્તિને કરકોલી નાખે છે. જેમ એક ડાયાબિટીસ જેવી બીમારી હોય છે, ઉપરથી તો સારા તાજા માજા દેખાઈએ છે પણ અંદરથી ઉદયની જેમ એને ખાઈ જાય છે. અંદર શરીરની અંદર જેમ એક સાપ કરડે અને જેમ અંદર વિષ ફેલાઈ જાય છે, એમ આ માયાનું પણ કંઈક આવું જ સ્વરૂપ છે. માયા પણ એક સાપની સમાન જ્યારે જીવને બરખી જાય છે ત્યારે અંદરથી એને કરકોલી નાખે છે. એના અંદર મનની અંદર એના વિચારોના અંદર એટલા બધા વિકાર ભરી દે છે કે એનું જીવન આખું ઝેરીલું બની જાય છે. એને ભગવાનના નામ પર જ એને કહીએ કે ભક્તિ કરો, ભગવાનનું નામ લ્યો, તો વ્યક્તિને એમાં મન લાગતું નથી. બેઠો હોય સત્સંગમાં, ભગવાનના ભજનમાં બેઠો હોય, સવારમાં પૂજા પાઠ કરતા હોય, ઈચ્છા તો ઘણી બધી બહારથી તો દુનિયાને દેખાતા કરતા હોય, પણ મન એમાં લાગતું નથી. મન બીજા જ વિચારોમાં ભમતું હોય કે બજારમાં જવું છે, શોપિંગ કરવા જવું છે, આમ જવું છે, ફરવા જવું છે, ઘણા બધા વિચારો મન કરતું હોય, પણ એ જ મન અગર જો ભગવાનની સાથે જોડાઈ જાય, માયાથી મન હટી જાય અને પરમાત્મામાં જો લાગી જાય તો એનું જીવન મહાન બની જાય છે. એટલા માટે સંતો આપણને ચેતવણી આપે છે કે હે જીવ, આ સંસારની માયા ઠગનીએ તને લૂંટી લીધી છે, તો એમાંથી બહાર નીકળ. એમાંથી તું બહાર નીકળી અને તું એ પરમાત્માનું ભજન કરી લે, કેમ કે તારા જીવનનો સાચો સાર એ જ છે. એટલા માટે કબીરદાસજી પણ કહે છે, માયા ઠગની ને તુજે લોટા કે જાના નહીં, માયા ઠગની ને તુજે લોટા કે જાના નહીં. શું કીધું કે હે જીવ, તને આ ઠગની માયાએ લૂંટી લીધો છે. પહેલો તને જ્યારે તું સંસારમાં આવ્યો જન્મ ધારણ કરીને, ત્યારે તને જન્મતાની સાથે જ
તું જ્યારે માતાના ગર્ભની અંદર અમૃત રસનું પાન કરતો હતો અને જે પીને તું તારા જીવનને એટલો ખુશખુશાલ માની રહ્યો હતો, પણ બહાર આવતાની સાથે જ સંસારના લોકોએ તને મધનું પાણી પીવડાવી દીધું, તને ગોળનું પાણી પીવડાવી દીધું, અને તું જે અમૃત રસનું પાન કરતો હતો, જેનાથી તને જીવનની અંદર એટલો આનંદ મળતો હતો કે જે બહારની ભૂખ તરસ તને લાગતી નહોતી. ત્યારે એ સમયે તો એ બહારનો રસ પી પીને તો અમૃત રસના પાનને તું ભૂલી ગયો અને બહારના બધા રસને તું પીવા લાગ્યો. ત્યારબાદ સંતો કહે છે કે તું માતાના ગર્ભની અંદર હતો ત્યારે સુંદર સુંદર એટલા સરસ વાજિંત્રને સાંભળતો હતો, એ નાદને સાંભળતો હતો, પણ સંસારની અંદર આવતાની સાથે તારા હાથની અંદર રમકડા પકડાવી દીધા, ઘૂઘરા પકડાવી દીધા, અને આ બધું સાંભળતા સાંભળતા ખંજીરા મંજીરા બહારના સંગીત મ્યુઝિક ને બધાને સાંભળવામાં જે તું તારો અંદરનો નાદ હતો, અંદરનો જે સાચો અવાજ હતો, કે જે અવાજને સાંભળીને જીવ મન મસ્ત બની જાય છે. એટલા માટે સંતો કે છે કે બહાર કે પટ દે કે અંતર કે પટ ખોલ, કેમ કે અંદર એવા સુંદર સુંદર નાદ વાગે છે, અંદર એટલા સરસ વાજિંત્ર વાગે છે કે જે વાજિંત્રોની અંદર અગર જીવ મનને લગાવે છે તો એનાથી એનું મન પ્રફુલ્લિત થઈ જાય છે. બહારની દુનિયાના વિચારોથી બધું જ એ ભૂલી જાય છે અને આંતરિક જગતના જે વિચારો છે એમાં એના મનને મસ્ત બનાવી દે તો એ આનંદ કંઈક અનેરો જ છે. જે આનંદ પામીને એ હંમેશાને માટે અખંડ આનંદની અંદર રહે છે, અને એ નાદને જીવ ભૂલી જાય છે, કેમ કે આ માયાએ એને લૂંટી લીધો. અને ત્યારબાદ ત્રીજો બતાવે છે સંતો કે ઘટની અંદર એ પરમાત્માના એવા સુંદર પ્રકાશને જોતો હતો. વ્યક્તિનો જ્યારે જન્મ થયા બાદ અમુક વિધિ વિધાન જે ક્રિયાઓ કરતા હોય છે, અંદરનો પ્રકાશ બંધ કરાવી દીધો અને બહારના પ્રકાશ એને બતાવી દીધા. અને બહારના પ્રકાશ, બહારની રોશની, બહારની ચમક ધમક અને બહારનો જોવામાં ને જોવામાં એ બહાર એનો મન ફેલાવા લાગ્યો. બહારની માયામાં ચમક ધમક રોશનીને જોતા જોતા એના અંતર મનનો જે સાચો પ્રકાશ પરમાત્માનો છે, જે સત્ય પ્રકાશ છે, એ સત્ય પ્રકાશને જોવાનું જીવ ભૂલી ગયો. એટલા માટે સંતોને કેવું પડ્યું કે પરમ પ્રકાશ રૂપ દિન રાતી નહીં ચાહીએ તહા ઘી દિયા ધ્રિત બાતી, કે હે જીવ તારા અંતર આત્માની અંદર એ પરમાત્માનો સત્ય પ્રકાશ છે, તારા ઘટની અંદર એ સાચો પ્રકાશ છે, એને તું જોઈ લે. અને એ પ્રકાશને જ્યારે તું જોઈ લેશે ને તો તારું જીવન ઉજ્જવળ બની જશે, પ્રકાશી પ્રકાશ દેખાશે. સંસારની અંદર જ્યાં પણ તું હશે તને આનંદ પ્રાપ્ત થશે. એટલા માટે કેમ કે એ આનંદ જ કંઈક અનેરો છે. એટલે તો એક વખત જે દર્દ હતો, દુઃખ હતો, એ દોલતને કહે છે કે તું કેટલી ભાગ્યશાળી છે દોલત, કે તને લોકો તારી પાસે આવવા માટે તડપે છે અને તને મેળવવા માટે ખુશ થાય છે અને તને મેળવીને આનંદને પ્રાપ્ત કરે છે, અને તું જ્યાં હોય છે ત્યાં બધા જ તને મળવા માટે આવે છે. ત્યારે દોલત હતી એ દર્દને કહેવા લાગે છે કે હું તો કમ નસીબ છું, પણ તું ભાગ્યશાળી છો કે જ્યારે તારા જીવનની અંદર કષ્ટ આવે છે, મુશ્કેલી આવે છે, ત્યારે તને તારા તો યાદ આવે છે, તું તારાને યાદ કરે છે, અને તારાને યાદ કરવાથી તારા જીવનની અંદર તને આનંદ મળે છે, ખુશી મળે છે. એમ કીધું છે કે આ માયા જે છે એ બહારના બધાને યાદ કર્યા કરે છે, પણ જે પોતાના જે પરમેશ્વર પરમાત્મા છે, ઘટની અંદર રહેવા વાળા પરમ પ્રભુ છે, એને જીવ ભૂલી જાય છે. પણ જ્યારે તકલીફ હોય, મુશ્કેલી હોય, એવા સમયની અંદર એને પોતાના જ યાદ આવે છે, પરમાત્માને યાદ આવે છે અને ભગવાનની જીવને યાદ આવે છે, તો એનાથી એનું જીવન સફળ બની જાય છે, આનંદમય બની જાય છે. એટલે કીધું છે કે માયાનો ઝેર પીને તે પરમાત્માને ભૂલી ગયો છે, ભગવાનની ભક્તિને ભૂલી ગયો છે. માયાના વિષય વિકારોની અંદર પોતાના મનને લગાવીને એ સાચા પરમ કૃપાળુ પરમાત્મા જે સાચો આનંદ આપવા વાળા છે, જે સાચું સુખ આપવા વાળા છે, એ પરમાત્માને તું ભૂલી ગયો છે. કેમ કે સંસારના સુખ તો તને મળી જશે, ભૌતિક સુખ વૈભવ વિલાસ તને મળી શકશે, પણ પરમાત્મા મળવા ઘણા જ મુશ્કેલ છે. અગર જો પરમાત્મા મળી જાય
તો તારું જીવન ધન્ય બની જાય છે. એટલે કીધું છે કે મિલતી હે રામ નામ કી ભક્તિ કભી કભી, કે બધું જ મળવું આસાન છે. થોડીક મહેનત કરશો તો તમને ભૌતિક સાધન સુખ સાધન બધા જ મળી શકશે, પણ પરમાત્માને મેળવવા ઘણા જ મુશ્કેલ છે. અગર જો એને મેળવી લીધા, અગર જો એ ભગવાન મળી ગયા, તો સંસારમાં પછી બીજું કંઈ મેળવવાનું બાકી રહેતું નથી. એટલે સજનો, આવી સુંદર પરમાત્માએ દયા કરી કૃપા કરીને જીવન આપ્યું છે. એટલે કીધું કરકે દયા દયાલ અને માનુષ જન્મ દિયા, બંદા ન કરે ભજન તો ભગવાન ક્યાં કરે. કે આવી સુંદર જિંદગી પરમાત્માએ આપી છે, તો એ ભગવાનનું સત્ય નામ જે શ્વાસોની અંદર ચાલી રહ્યું છે, કે જે નામને આપણે આ બહારના બધા જ નામ જપતા જપતા આપણે ભૂલી ગયા હતા, એ સત્ય પરમાત્માનું નામ જે હર જીવના શ્વાસો શ્વાસની અંદર ચાલે છે, હર જીવના રગે રગની અંદર એ પરમાત્માના નામનું સ્મરણ અખંડ થઈ રહ્યું છે. તેવા સાચા સદગુરુના શરણમાં જઈએ. પરમ કૃપાળુ પરમાત્મા જે દયાના સાગર છે, જે કરુણા નિધિ છે, એવા સદગુરુના શરણમાં જઈએ અને સત્ય નામને જાણી લઈએ, કે જે નામ હર જીવના શ્વાસો શ્વાસની અંદર છે, હર જીવના પાસે જ છે, અંદર હોવા છતાં પણ આજે જીવ એને સંસારમાં ગોતી રહ્યો છે. એટલે કીધું છે, કોઈ ગોતે ગંગામાં કોઈ જમનામાં, તારો હીરો ખોવાણો કચરામાં. શું કીધું? કે કોઈ ગોતે ગંગામાં કોઈ જમનામાં, તારો હીરો ખોવાણો કચરામાં. કોઈ ગોતે તીર્થમાં કોઈ યાત્રામાં, તારો હીરો ખોવાણો કચરામાં. કોઈ ગોતે હોમમાં કોઈ હવનમાં, તારો હીરો ખોવાણો કચરામાં. કે આ તારો શ્વાસરૂપી હીરો જે છે, જે સત્ય પરમાત્માના નામ રૂપી હીરો જે છે, એને હે જીવ તે સંસારની માયાની અંદર ખોઈ નાખ્યો છે. માટે હે જીવ, તો એ નામને સદગુરુની પાસેથી જાણી અને તારા શ્વાસોની અંદર ચાલી રહ્યું છે, તારા ઘટની અંદર ચાલી રહ્યું છે. એટલે આ તારા મનને બહાર જગતમાંથી વાળીને તો અંતર જગતમાં લઈ જા, તારા ઘટની અંદર લઈ જા, તારા શ્વાસોની સાથે જોડી લે. કેમ કે શ્વાસોની સાથે તું જોડીશ તો તારું જીવન પણ સફળ બની શકશે. અને એના દ્વારા જ તું તારા મનને માયા તરફથી હટાવીને એ પરમાત્માના શરણોમાં જોડી દે. એ ભગવાનના નામમાં જો જોડાઈ જશે ને, તો તને તારા જીવનના જે બધા જ કષ્ટ મટી શકે છે. કેમ કે શરીરના કરેલા દંડ તો શરીરને ભોગવવા પડે, પણ મનથી જે અનેક પ્રકારના દુઃખ પ્રગટ થાય છે, એમાંથી જીવ બચી જાય છે. કેમ કે મન જ અનેક પ્રકારના સુખ અને દુઃખનું કારણ છે. પણ એ મનને જ જો આપણે પરમાત્માની સાથે જોડી દઈએ, મનને જ જે શ્વાસોની અંદર ચાલવા વાળું પરમાત્માનું સત્ય નામ છે, એ નામની સાથે જીવ જોડી દઈને, તો એનાથી એનું જીવન ધન્ય બની જાય છે, મહાન બની જાય છે. તો સજનો, આવો મોકો વારે વારે મળતો નથી. પરમાત્માની દયાથી કૃપાથી આવું સુંદર અણમોલ જીવન મળ્યું છે. તો જીવનની અંદર સદગુરુના શરણમાં જઈ સત્ય નામને જાણી અને માનવ જીવનને ધન્ય બનાવી લઈશું. તો વધારે વિશેષ ન કહેતા, બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.